हेलो विद्यार्थी मित्रों, सरस्वत इंटरनेशनल एकेडमी में आप सबनों हार्दिक स्वागत है। आज आप धोरण 12 ना गणित विषय ना JEE माटेनू प्रकरण नंबर 4 निश्चायक नो छठो भाग जोवा जई रह्या छे। आ वीडियो में आप विशेष करीने जान्युआरी 2020 में JEE माटेना जे प्रश्न पूछाया होता तेनी चर्चा करीशुं। तो शुरुआत करिए ते प्रश्ननी के केवी रीते तमे आनी चर्चा करी शको छो। तो शुरुआत करिए छे। सौ प्रथम प्रश्न जे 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 डबली मीन्स 2020 जान्युआरी सेशन में पूछायो हतो तेनी वात करिए। तो प्रश्न मने आपेलो छे कि जो a माइनस टू बी वत्ता सी बराबर एक होय तो f अने f ऑफ x बराबर x वत्ता a x वत्ता b x वत्ता c ते रीते x वत्ता बी बे x वत्ता त्रण अने x वत्ता चार तथा x वत्ता एक x वत्ता बे अने x वत्ता त्रण होय तो f ऑफ माइनस पचास बराबर माइनस एक थाय, एफ ऑफ पचास बराबर एक थी जैसे कि एफ ऑफ पचास बराबर माइनस 501 थे कि एफ ऑफ माइनस पचास बराबर प्लस 501 थे। तो जो मारा पास ए बी सी संबंध आपेलो है कि जो ए माइनस टू बी वत्ता सी मूल्य जो एक थाय तो मारे जोवानु छे अहीं के अने एफ ऑफ एक्स मूल्य शूँ आए ते मारे अहीं जोवानु छे। चलो तो हवे तेनी चर्चा आपणे केवी रीते करिए। तो सौ प्रथम तो मारे आ निश्चायकनुं सादुरूप आपवुं पड़े कि जेथी करीने मैं एफ ऑफ एक्स कया विधेय स्वरूपे मळे छे ते जोवानुं छे। चलो तो मारा पासे एफ ऑफ एक्स आपेलू है जो अहीं के एफ ऑफ एक्स बराबर शू है मारा पासे ए बी सी टू थ्री फोर वन टू थ्री। चलो हवे मारे सादरूप केवी रीते आपवानुं ते समझो। तो तमने प्रश्न में ज हिंट आपेली छे तमारे ए बी सी नो कयो संबंध बनावानो छे जो आ रीते के ए थवुं जोईए वत्ता सी थवुं जोईए अने पछी शू थई जवुं जोईए माइनस टू बी थवुं जोईए। हवे आ एक वस्तु मारे कोईपण एक हार के कोईपण एक स्तंभ में करवी जरूरी छे। तो मैं आ क्रिया आर वन में करूँ छू। जुओ हवे आर वन में ए तो है, जो आर वन में मैं आर थ्री उमरी दू एट के मैं पहली प्रक्रिया शू करूँ आर वन में फेरफार करवानो छे। फेरफार शू करूँ आर वन वत्ता शू करी नाखू आर थ्री एले मने ए वत्ता सी तो मिली जैसे पर पछी मारे बी नहीं जोईते पण माइनस टू बी जोईए छे एटले माइनस पछी शू करा मैं के बे वडे गुणीने आर टू ने तेमांथी माइनस करी नाखा। ख्याल आव्यो क्रिया कि जेनाथी मने आखू पद जोवा मळे छे कि केवी रीते तमने जोवा मळे छे आंसर जो। तो आ माइनस टू आवी जशे आखू खबर पड़ी गई केवी रीते प्रक्रिया करवानी छे। चलो तो प्रक्रिया करशो तो थशे शुं फक्त आर वन बदलाशे। तो पहेलामां शुं थई जशे जुओ आपणे आ क्रिया शीखवाडेली छे मैं केवी रीते लखवानी छे तमारे के पहेला लखी दो एक्स वत्ता ए पहेला आर वन लखी दो जो। तो एक्स वत्ता ए लखी दीधुं पछी शुं छे मारा पासे एक्स वत्ता बे अने पछी छे मारा पासे एक्स वत्ता एक। चलो त्यारबाद शू करवानुं छे मारे ते जुओ पछी मारे लखवानुं छे आर थ्री तो आ थई जशे मारा पासे एक्स वत्ता सी अहींया आवी जशे मारा पासे एक्स वत्ता चार अने अहींया आवी जशे मारा पासे एक्स वत्ता त्रण। चलो पहेला आ बेनो सरवाळो करी नाखो तो शू मळशे जो तमने आ बेनो सरवाळो करो एटले तो मने जोवा मळशे जो अहींया के अहींया आवी जशे टू एक्स वत्ता ए प्लस सी मिली जैसे अँते अँ शू मैं टू एक्स वत्ता सिक्स अने तीजा में शू मैं मैंने टू एक्स वत्ता फोर। ख्याल आ गया कि थी जैसे तो आ रीते तब अँ बधु मूल्य लखी सको आ टू एक्स वत्ता सिक्स थी जैसे तरा पास अने आ शू आई जैसे तरा पास टू एक्स वत्ता चार अने अँरा पास ए प्लस सी ऑलरेडी है। चलो हमें मैं शू लखवा है मैं माइनस टू आर टू करवानुं छे पहले टू आर टू लखी दो। चलो टू आर टू लखी शू थी जैसे जुओ माइनस टू एक्स माइनस टू बी। चलो त्यारबाद मारे बीजू शू लखवानुं छे जुओ के पछी अहीं थी जैसे माइनस टू एक्स माइनस सिक्स अने माइनस टू एक्स सॉरी प्लस आ टू करूँ एट प्लस टू एक्स प्लस सिक्स आने पाछ आ जाए प्लस टू एक्स प्लस फोर। चलो जरा तमने बदा की बात बाकी करो आप प्लस आ जाए तो टू एक्स कैंसल मारा पास बची जैसे अँ ए प्लस बी सी माइनस टू बी बची जैसे अँ तो आ बने कैंसल एट जीरो थी जैसे आप बने कैंसल एट शू थी जैसे जीरो आमूल्य शू है एक એટલે કે આર વનમાં પહેલું આવશે વન ઝીરો ઝીરો અને બાકીના બધા પદો એઝ ઇટ ઇઝ માટે તમે લખી શકો છો કે આર વનમાં પ્રક્રિયા કરે આર વન માઇનસ ટુ આર ટુ પ્લસ આર થ્રી
તો મને મારો નિશ્ચયાંક શું જોવા મળશે? 1, પછી એક્સ પ્લસ બી એક્સ પ્લસ સી, તે રીતે 0, એક્સ પ્લસ 3, એક્સ પ્લસ 4 અને 0, એક્સ પ્લસ 2 અને એક્સ પ્લસ 3. ખ્યાલ આવી ગયો કે થઈ જશે? ચલો તો હવે તમારે ફક્ત શું કરવાનું છે, આનો ઉકેલ મેળવવાનો છે. ચાલો તો જુઓ ઉકેલ કેવી રીતે મેળવશો. આના માટે ઉકેલ મેળવવા માટે મારે નિશ્ચયાંક ઉકેલવાનો છે. હવે કઈ હારની સાપેક્ષે વિસ્તરણ કરવાનું મેં કીધેલું કે જેમાં મહત્તમ પદો શૂન્ય આવેલા હોય જે હાર કે જે સ્તંભમાં, તે હાર કે સ્તંભથી તમારે શું કરવાનું છે? વિસ્તરણ. તો વિસ્તરણ આપણે કયા હારને સ્તંભની સાપેક્ષ કરી શકીએ? જો અહીંયા તો તમે અહીંયા જોઈ શકો છો કે આર વનની સાપેક્ષ વિસ્તરણ ખૂબ જ સરળ રહેશે, કારણ કે આ બે પદ તો 0 જ છે, એટલે ફક્ત મારે 1 માટે આ નિશ્ચયાંક ઉકેલવાનો રહેશે. એટલે મારા માટે એફ ઓફ એક્સ શું આવશે કે એફ ઓફ એક્સ જો મારે ગણવો હોય તો એફ ઓફ એક્સ મારું આવી જશે. પહેલાં તો જુઓ કે એક્સ પ્લસ 3 અને એક્સ પ્લસ 3 એનો વર્ગ એટલે થઈ જશે એક્સ સ્ક્વેર પ્લસ 6x પ્લસ 9 થઈ જશે પહેલો કિસ્સો. ચલો બીજો કિસ્સો હવે મારે શું કરવાનો છે તે જુઓ. અહીંયા બીજો કિસ્સો કેવી રીતે કરશું કે મને આન્સર મળે? તો જો અહીંયા આપણને પહેલાં શું મળે છે તે જુઓ. અહીંયા પહેલાં મેં કીધું તેમ એફ ઓફ એક્સ બરાબર તમે જ્યારે વિસ્તરણ કરશો એટલે તમને એફ ઓફ એક્સ બરાબર મેં પહેલાં કીધું તેમ એક્સ પ્લસ 3 ગુણાકારમાં એક્સ પ્લસ 3 એટલે તમને મળશે એક્સ સ્ક્વેર વત્તા 6x વત્તા 9 અને માઇનસમાં પછી શું આવશે? એક્સ વત્તા 3 અને એક્સ વત્તા 2 અને એક્સ વત્તા 4 એટલે તમને મળશે એક્સ સ્ક્વેર પછી માઇનસ 6x અને વત્તા શું મળશે? ઓછા 8 થઈ જશે, માઇનસ થઈ જશે. એટલે ચલો એક્સ સ્ક્વેર કેન્સલ થઈ ગયું, માઇનસ 6x પ્લસ 6 કેન્સલ થઈ ગયું, એટલે એફ ઓફ એક્સની વેલ્યુ તમને શું મળી ગઈ? એફ ઓફ એક્સ બરાબર 9 ઓછા 8 એટલે એફ ઓફ એક્સ બરાબર શું આવી ગયું તમારો? 1. માટે એફ ઓફ એક્સ બરાબર તમારો જવાબ આવી જશે 1. ચલો એફ ઓફ એક્સ એટલે અચળ વિધેય, તો એક્સનું કોઈ પણ મૂલ્ય હોય મારું વિધેય બદલાય નહીં. એટલે તમે જોઈ શકો છો કે એફ ઓફ 50નું મૂલ્ય પણ શું આવશે મારા પાસે? 1. અને એફ ઓફ માઇનસ 50નું મૂલ્ય પણ 1 આવે, પર અહીંયા નહીં આવે કારણ કે આ તો માઇનસ 1 કીધેલું છે. તો મારો વિકલ્પ મને ખબર પડે છે કે બીજો વિકલ્પ મારો શું આવશે? સાચો જવાબ આવશે. તો આ પ્રકારે તમે આ પ્રશ્નનો ઉકેલ ખૂબ જ સરળતાથી મેળવી શકો છો. તમારે ધ્યાન રાખવાનું છે કે ગણતરી કઈ રીતે કરવાની છે અને જવાબ કેવી રીતે મેળવવાનો રહેશે. ખ્યાલ આવી જશે કેવી રીતે કરવાનું છે. તો આ થઈ જશે તમારો એક પ્રશ્નનો ઉકેલ. ચલો આગળ વધીએ નેક્સ્ટ પ્રશ્ન તરફ. હવે નેક્સ્ટ પ્રશ્ન તમને આપવામાં આવેલું છે કે જો શ્રેણીક એ બરાબર 1 1 1 1 3 -1 2 4 3 હોય, બી બરાબર એડજોઇન્ટ ઓફ એ હોય અને સી બરાબર જો 3A હોય તો નિશ્ચાયકમાં એડજોઇન્ટ બીના છેદમાં સીનો નિશ્ચાયક કેટલો થાય તે શોધીને આપવાનો રહેશે. વિકલ્પ આપેલા છે આપણને જુઓ 16, પછી બીજો વિકલ્પ આપેલો છે આપણને 8, ત્રીજો વિકલ્પ આપેલો છે આપણને 2 અને ચોથો વિકલ્પ આપેલો છે આપણને 72. ચલો સાદુરૂપ આપીએ. સૌ પ્રથમ તો મને નિશ્ચાયકોનો શોધવા કીધો છે એડજોઇન્ટ ઓફ બી અને સીનો. પહેલાં તો નિશ્ચાયક બીની વાત કરીએ. નિશ્ચાયક બીને શું લખાય? એડજોઇન્ટ ઓફ એ. તો માટે એનો નિશ્ચાયક પહેલાં તો મેળવી લો. તો એનો નિશ્ચાયક તમને જોવા મળશે અહીંયા 6. તમે કોઈ પણ હારની સાપેક્ષ વિસ્તરણ કરશો તો તમને તેનો નિશ્ચાયકનું મૂલ્ય શું જોવા મળશે? 6. આ આપણે મેળવા મેળવી લેવાનું. હવે કેમ? કારણ કે તેનું કારણ છે. હવે મેં લખેલું છે કે એડજોઇન્ટ ઓફ બી. હવે મને કીધેલું છે એડજોઇન્ટ ઓફ બી લખો. તો એડજોઇન્ટ ઓફ બીનો અર્થ શું થાય એને મેં લખવા માગું તો લખી શકું કે આ થઈ જશે એડજોઇન્ટ ઓફ એ, એડજોઇન્ટ ગુણાકારમાં એડજોઇન્ટ ઓફ એ, બીની જગ્યાએ મેં લખી દીધું આ રીતે. અને મારે આનો નિશ્ચાયક મેળવવાનો, એનો અર્થ કે મારે કોનો નિશ્ચાયક મેળવવાનો છે? એડજોઇન્ટ ઓફ બીનો. હવે મેં કીધેલું કે એડજોઇન્ટ ઓફ બી કેટલી વાર છે? એન વખત, 2 વખત. તો આનું સૂત્ર શું આવશે કે એનો નિશ્ચાયકની ઘાતમાં એન માઇનસ 1 આવે પહેલાં તો, એડજોઇન્ટ આવે તો, અને જેટલી વખત આવે તેટલી ઘાત મારે કોને આપવાની? એન માઇનસ 1ને. માટે તમે લખી શકો કે એડજોઇન્ટ ઓફ બીનો નિશ્ચાયક બરાબર એડજોઇન્ટ ઓફ એનો નિશ્ચાયક, એટલે કે નિશ્ચાયક એની ઘાત એન માઇનસ 1નો વર્ગ, એટલે નિશ્ચાયક એની ઘાત 4. હવે એની ઘાત કેટલી છે? એની ઘાત 4 છે. તો એની ઘાત 4 એટલે કે નિશ્ચાયક એનો વર્ગ થઈ જશે. તો નિશ્ચાયક એનો વર્ગ મળ્યો 6. તો એ થઈ જશે 6 ગુણાકારમાં 6 અથવા 36 ગુણાકારમાં 36. હવે આનું સાદુરૂપ આપવાની જરૂર નથી આપણે ગણતરીમાં, જો આપણે ભાગાકાર પણ કરવાનો છે તો ગણતરી અહીંયા અટકાવી દેશો કે તમે 6 ગુણાકારમાં 6 4 વખત લખશો તો પણ વાંધો નથી. તેનું કંઈ સાદુરૂપ કરવાનું જરૂર નથી, સમય નથી બગાડવાનો ગણતરીમાં. હવે મારે જોઈએ છે સીનો નિશ્ચાયક. હવે સીનો, સી બરાબર શું છે મારા પાસે? 3A છે. તો સીનો નિશ્ચાયક એટલે મારે કોનો નિશ્ચાયક મેળવવાનો? 3A નો નિશ્ચાયક. હવે મેં કીધેલું કે કેની ઘાત એનો નિશ્ચાયક એટલે શું થાય કે 12 આવી જશે કેની ઘાત એન,
गुणाकार में एनो निश्चायक। अब अहीं सी कई कक्षा हे कारण के जो आनो बे नो भागाकार करेलो छे एनो अर्थ के सी पण कई कक्षा हे त्रण बाय त्रण कक्षा होवो जोईए तो ज आ शक्य छे। तो आपणे आने शुं लखी शकूं के सी नो निश्चायक बराबर 27 गुणाकार में एनो निश्चायक एटले के 27 गुणाकार में 6। खबर पड़ी गई त्रण बार निकली गयो एटले आ थई जशे 3 ની ઘાત 3 निश्चायक में ए એટલે તમે તેને લખી શકો છો 27 નિશ્ચાયક એ। ખ્યાલ આવી જશે કે થઈ જશે। તો આ સૂત્રનો ઉપયોગથી તમે તેનો જવાબ સરળતાથી મેળવી શકો છો। તો માટે મારે કરવાનો છે બંનેનો ભાગાકાર એટલે કે એડજોઇન્ટ ઓફ એનો બીનો નિશ્ચાયકના છેદમાં સીનો નિશ્ચાયક એટલે 36 ગુણાકારમાં 36ના છેદમાં 6 જેનું સાદુરૂપ આપતા તમને શું જોવા મળશે 8। કેવી રીતે મળ્યું કે 6 6 36 થઈ ગયું પહેલાં તો તમારું આ પછી 9 43 27 થાય અને 9 4 36 થઈ જશે અને આ 3 2 6 થઈ જશે એટલે 4 ગુણાકારમાં બેસો મારા પાસે શું બચશે 8। તો આ પ્રકારે તમે આ પ્રશ્નની પણ ચર્ચા ખૂબ જ સરળતાથી કરી શકો છો અને ઇઝી રીતે તમે આનો જવાબ મેળવી શકો છો। તો તમારે ધ્યાન રાખવાનું છે કે તમે આની ગણતરી કઈ રીતે કરશો। તો ખ્યાલ આવી જશે આ પ્રશ્નમાં કેવી રીતે કરવાનું છે। તમારે સૂત્ર બધા લખાવેલા છે તે જ કિસ્સા પર આધારિત પ્રશ્ન પૂછાય છે જે ડબલમાં પણ એટલે સૂત્રો તમે જો બરાબર જોયેલા હશે તો તમારી આ ક્રિયા ખૂબ જ સરળતાથી મેળવી શકાય છે। ખ્યાલ આવી જશે કેવી રીતે કરશો। ચાલો આગળ વધીએ નેક્સ્ટ પ્રશ્ન તરફ। હવે નેક્સ્ટ પ્રશ્ન આવશે કે જો એ બરાબર શ્રેણિક, હવે શ્રેણિકને આ રીતે પણ દર્શાવવામાં આવે છે એટલે કે શ્રેણિક છે ધ્યાન રાખજો કે એ બરાબર 2 2 9 4 અને આઈ બરાબર 1 0 0 1 હોય તો 10 ની ઘાત એ ઇન્વર્સ શું થાય તે શોધવાનું છે। ચલો 10 ની ઘાત એ ઇન્વર્સ એટલે કે મારે એનો શું શોધવાનો છે, વ્યસ્ત શોધવાનો છે। તો એનું મૂલ્ય કોના બરાબર છે? ચલો વિકલ્પ પણ આપેલા છે આપણને કે 4i - a બરાબર છે, કે 6i - a બરાબર છે, કે a - 6i બરાબર છે, કે a - 4i બરાબર છે। ચાલો હવે આને શોધવાની ક્રિયા કઈ? એમ તો બે ક્રિયા તમને ખબર છે કે પહેલાં તો તમને શું આપેલો છે, શ્રેણિક એ આપેલો છે તમને કઈ રીતે, કે મને આપેલું છે 2 9 2 અને 4। તો સૌ પ્રથમ તમારે શું શોધવું પડે, એનો નિશ્ચાયક શોધી લોજો। તો એનો નિશ્ચાયક શોધશો એટલે તમને શું મળશે, અહીંયા 4 2 8 - 18 એટલે કે મને શું મળશે -10 નિશ્ચાયકમાં મળશે આ। પછી મારે શું કરવાનું છે, તેના માટે એ ઇન્વર્સ મળી ગયા પછી એ ઇન્વર્સ માટે મને શું જોઈએ, એડજોઇન્ટ ઓફ એ। તો 2 બાય 2 કક્ષાનો એડજોઇન્ટ ઓફ એ કેવી રીતે મેળવે કીધેલું છે, તમારે અગ્ર વિકર્ણને અદલા બદલી કરો અને આની સાઇન બદલી કરો તો એડજોઇન્ટ ઓફ એ મને શું મળશે, 4 - 2 - 9 અને 2 મળી જશે। તો માટે એ ઇન્વર્સ શું મળશે, મારા માટે એ ઇન્વર્સ મને મળી જશે એ ઇન્વર્સ બરાબર 1 ના છેદમાં એનો નિશ્ચાયક ગુણાકારમાં એડજોઇન્ટ ઓફ એ। ચલો એનો નિશ્ચાયક કેટલો છે, -10 છે, તેને આ બાજુ રહી જાઓ તો એ ઇન્વર્સ બરાબર 1 ના છેદમાં -10 ગુણાકારમાં એડજોઇન્ટ ઓફ એ શું આવ્યું મારા પાસે, 4 - 2 - 9 અને 2 આવેલું છે। હવે 10ને આ પાસે લઈ જાઓ, -10 લઈ જાઓ તો માટે 10 વખત એ ઇન્વર્સનું મૂલ્ય બરાબર નિશ્ચાયકમાં -1 ગુણાઈ જશે એટલે -4 થઈ જશે, આ +2 થઈ જશે, આ +9 થઈ જશે અને આ થઈ જશે -2। તો આ તમારા પ્રશ્નનો જવાબ। હવે આમાંથી એ કોના બરાબર છે તો તમારે ચકાસણી કરવી પડે કે કયા બરાબર આવે। તો હવે તમારે શું કરવાનું કે બધા વિકલ્પો માટે તમારે ગણતરી કરવી પડે કે 4i એટલે કે તમારે આ રીતે લખવું પડે 4 0 0 4 અને પછી એ માંથી માઇનસ કરવાનું એટલે માઇનસ શું કરવાનું પાછું મારે 2 2 9 અને 4। ચલો માઇનસ કરીએ એટલે 4 - 2 + 2 થાય પણ અહીંયા શું મળ્યું મને -4 એટલે આ વિકલ્પ તો આવે નહીં એટલે લખવાનું બધું છે પણ ગણતરી જ કરવાની છે। ચલો 6i માં પહેલો ઘટક શું આવે, 6 અને અહીંયા શું આવશે, -4 આવી જશે તો 6 અને -4 આપણ કામ નહીં લાગે। પછી આ જોવાનું ઉલટું છે તો પહેલાં આવશે 2 અને પછી આવશે -6 એટલે કે -4 આવી ગયું અને એ -4i પણ -2 જ આપશે એટલે કે તમે ડાયરેક્ટ ગણતરી કરી શકો કે ઘટકની ગણતરી કરીને કે એ -6i આવે તો એ તમે વિકલ્પ પરથી ચકાસી શકો છો કે કેવી રીતે આવશે। પરંતુ જો આ બધી ક્રિયા નહીં કરવાની હોય તો એક ખૂબ જ સરળ ક્રિયા તમારે યાદ રાખવાની છે અને તે ક્રિયા મેં શીખવાડેલી છે કે લાક્ષણિક સમીકરણ મેળવો। શ્રેણિકનું લાક્ષણિક સમીકરણ તમારા પાસે હશે તો શું થઈ જશે, 0 સરળ। લાક્ષણિક સમીકરણમાં મેં કીધેલું શું કરવાનું, તમારે નિશ્ચાયક બનવું, મારે દરેકમાંથી લેમડા માઇનસ કરવાનું અથવા તમે એક્સ લખી દો આને, સો 2 2 પછી 9
અને 4 માઈનસ લેમ્ડા કે તમે 4 માઈનસ એક્સ જે લખવા માંગો તે લખી શકો અને તેના નિશ્ચયકને શું બનાવી દો ડાયરેક્ટલી 0. તો આ ક્રિયાથી જુઓ કે કેવી રીતે આન્સર મળે. તો મેં એક શ્રેણીક બનાવી દીધો આ રીતે, નિશ્ચયક બનાવી દીધો 2 માઈનસ એક્સ 9, 2 અને 4 માઈનસ એક્સ બરાબર 0. ચલો ગુણાકાર કરો તો મને મળશે 9 2 માઈનસ ગુણાકારમાં 4 માઈનસ એક્સ માઇનસ 18 બરાબર 0, ગુણાકાર કરતાં મને મળશે 8 વત્તા એક્સ સ્ક્વેર માઇનસ 6 એક્સ માઇનસ 18 બરાબર 0, માટે એક્સ સ્ક્વેર માઇનસ 6 એક્સ માઇનસ 10 બરાબર 0. હવે એક્સની જગ્યાએ મેં કીધેલું તમારે શું મૂકવાનું છે, બધે એ, અને અચળની જગ્યાએ બધે શું મૂકવાનું તમારે આઈ, એટલે મારું શ્રેણીક બની જશે એ સ્ક્વેર માઇનસ 6 એ પ્લસ 10 આઈ બરાબર 0. હવે મારે ઇન્વર્સ મેળવવા માટે શું કરવું કે આખાને વ્યસ્ત વડે ગુણાકાર કરી નાખવું. ચલો એ સ્ક્વેર ગુણાકારમાં એ માઇનસ, એટલે એક ઘાત ઘટી જશે, એટલે આ થઈ જશે એ. પછી આપણા પાસે નિત્યસમ છે કે એ ઇન્વર્સ ગુણાકારમાં એ કરો કે એ ગુણાકારમાં એ ઇન્વર્સ, આનો જવાબ શું આવે આઈ, એટલે આ થઈ જશે માઇનસ 6 આઈ. અને આઈ ગુણાકારમાં કોઈ પણ શ્રેણીકનો ગુણાકાર કરશો તો તમને શું મળશે, આપણને ખબર છે પાછો શ્રેણીક એ જ મળે, તો આ પાછું મને મળશે એ ઇન્વર્સ, માટે તમે આને લખી શકો છો બરાબર માઇનસમાં, સોરી માઇનસમાં 10 ગુણાકારમાં એ ઇન્વર્સ બરાબર 0. 0 શ્રેણીકને તો કોઈ બી સાથે ગુણો 0, અને 10 ઇન્વર્સને તમે આવશ્ય લઈ જાઓ એટલે તમારો આન્સર આવી જશે એ માઇનસ 6. તો તમે આ ક્રિયા અહીંયા સરળતાથી કરી શકો છો, એટલે તમને જો શ્રેણી કેવી રીતે મળશે અહીંયા મેં કીધું તેમ તમને, તો તમને મળશે એ માઇનસ 6 આઈ માઇનસ 10 એ ઇન્વર્સ બરાબર 0. 10 ઇન્વર્સ એ બાજુ ચાલી જશે તો તમને મળશે 10 ઇન્વર્સ બરાબર એ માઇનસ 6 આઈ. તો તેના પરથી જો તમને આન્સર ડાયરેક્ટ મળી ગયો. તો તમે નોર્મલ બુકની મેથડથી પણ જઈ શકો છો, નહીં ખબર હોય તો તમે આ લાક્ષણિક સમીકરણનો ઉપયોગ કરીને પણ જવાબ મેળવી શકો છો. તે તમારે ધ્યાન રાખવાનું છે કે તમારે કેવી રીતે કરવાનું રહેશે. તો આઈ હોપ તમને ખ્યાલ આવી જશે કે આપણે આનો ઉકેલ કેવી રીતે મેળવેલો છે. ખ્યાલ આવી જશે આ બે ક્રિયાઓ છે, બંને ક્રિયાઓ અગત્યની છે, તમારે યાદ રાખવાનું છે. વિકલ્પ પરથી પણ મેં કીધું ખાલી પહેલો ઘટક જ જોવાનો હોય તમારો, વિકલ્પ પરથી બી જો તમે જુઓ ને તો ડાયરેક્ટલી જો કેવી રીતે થાય વિકલ્પ પરથી આ આન્સર મેળવ્યા પછી, કે વિકલ્પ એમાં કે 4 માઇનસ આઈ છે, એટલે કે મારે કરવાનું 4, પછી એની જગ્યાએ શું આવશે 4 માઇનસ 2, એટલે આનો આન્સર શું આવી ગયો પ્લસ 2 આવ્યો. મને શું જોઈએ પહેલો ઘટક માઇનસ 4 જોઈએ છે તે જ. પછી બીજો વિકલ્પ ચકાસો તમે, આ પહેલો વિકલ્પ થઈ ગયો, તો બીજો વિકલ્પમાં શું છે 6 માઇનસ આઈ છે, એટલે કે 6 માઇનસ 2 થઈ જશે. તો 6 માઇનસ 2 શું થઈ જશે પ્લસ 4, મને શું જોઈએ છે માઇનસ 4, એટલે નહીં ચાલે. ત્રીજા વિકલ્પમાં તમે કરી શકો છો 2 માઇનસ 6, એટલે મને શું મળે છે માઇનસ 4 મળશે. અને ચોથા વિકલ્પમાં જો તમે ચકાસો તો એ 2 માઇનસ 4 થઈ જશે, જેની વેલ્યુ શું આવશે માઇનસ 2 આવી ગઈ. તો ખાલી ત્રીજો જ વિકલ્પ તમારો જવાબ આપે છે પહેલો ઘટક, તો તે તમારો જવાબ. એટલે બધી ગણતરી કરવા કરતાં ફક્ત એક જ ગણતરી કરીને પણ તમે જવાબ સરળતાથી મેળવી શકો છો. તો એ તમારે ધ્યાન રાખવાનું છે કે તમે તેની ગણતરી ક્યારે અને કેવી રીતે કરશો. ચાલો આગળ વધીએ નેક્સ્ટ પ્રશ્ન તરફ. ચાલો નેક્સ્ટ પ્રશ્ન મને અહીંયા આપવામાં આવેલો છે કે 3x3 કક્ષાના ખાલી જગ્યા શ્રેણીકો એ બનાવી શકાય કે જેના બધા જ ઘટકો ગણ માઇનસ 1, 1, 0 અને 1માં આવેલા હોય, તથા જેથી એ ગુણાકારમાં એ પરિબળના વિકર્ણના ઘટકોનો સરવાળો 3 થાય. ચલો મારે અહીંયા શું કરવાનું છે કે મેં 3x3 કક્ષાના કેટલા શ્રેણીક એ બનાવું કે જેના બધા ઘટકો ક્યાં તો માઇનસ 1, 1 અને 0 જ હોવા જોઈએ, આ 3માંથી જે પણ હોય ચાલી જાય, અને એ ગુણાકારમાં તેના પરિવર્તના ગુણાકાર કરું અને જે વિકર્ણો મળે તેના ઘટકોનો સરવાળો જ્યારે કરું તો તે કેટલો મળવો જોઈએ 3. હવે આ એક સંખ્યાત્મક પ્રશ્ન હતો કે આમાં વિકલ્પો તમને આપવામાં આવેલા નહીં હતા, તમારે ડાયરેક્ટ જ ગણતરી કરીને આનો જવાબ મેળવવાનો રહેશે. તો ધારી લઈએ પહેલાં તો કે ધારો કે શ્રેણીક એ બરાબર શું થઈ જશે A1 B1 C1 A2 B2 C2 અને A3 B3 C3. તો તેનો પરિવર્ત શું થઈ જશે હવે સ્તંભ પ્રમાણે A1 A2 A3 B1 B2 B3 અને C1 C2 C3. ચલો હવે મારે ગુણાકાર કરવાનો છે આનો, પણ મારે ખાલી વિકર્ણના ઘટકો જોઈએ છે. વિકર્ણના ઘટકો એટલે કયા કયા ઘટકો? 1-1, 2-2 અને 3-3 વાળા ઘટકો. એટલે મારે શું કરવાનું, 1-1 મેળવવા માટે આનો પ્રથમ હાર અને આનો પ્રથમ સ્તંભનો ગુણાકાર કરો તો શું મળે, જો A1નો વર્ગ, પછી A2 ગુણાકારમાં A2 એટલે A2નો વર્ગ, વત્તા A3 ગુણાકારમાં A3 A3નો વર્ગ, એટલે 1-1માં મળી ગયા ઘટકો. 2-2માં શું થવાનું, જો બીજો હાર અને બીજો સ્તંભ, એટલે B1 સ્ક્વેર વત્તા B2 સ્ક્વેર વત્તા B3 સ્ક્વેર. અને 3-3માં તમને મળશે ત્રીજી હાર અને ત્રીજો સ્તંભ, એટલે કે C1 સ્ક્વેર C2 સ્ક્વેર અને C3 સ્ક્વેર. એટલે તમે જ્યારે આના વિકર્ણના ઘટકો મેળવો તો વિકર્ણના ઘટકો શું મળે પહેલાં તો તે જુઓ. તો માટે વિકર્ણના ઘટકો બરાબર તમે લખી શકો કે વિકર્ણના ઘટકો A1 સ્ક્વેર પ્લસ A2 સ્ક્વેર પ્લસ A3 સ્ક્વેર, પછી B1 સ્ક્વેર પ્લસ B2 સ્ક્વેર પ્લસ B3 સ્ક્વેર,
તે રીતે સી વન સ્ક્વેર પ્લસ સી ટુ સ્ક્વેર પ્લસ સી થ્રી સ્ક્વેર આ કિસ્સો મળી ગયો આપણને. ચલો મારે શું કરવાનો છે, આનો સરવાળો બતાવવાનો છે કેટલો છે, ત્રણ. તો એ વન સ્ક્વેર વત્તા એ ટુ સ્ક્વેર વત્તા એ થ્રી સ્ક્વેર, બી વન સ્ક્વેર વત્તા બી ટુ સ્ક્વેર વત્તા બી થ્રી સ્ક્વેર અને વત્તા સી વન સ્ક્વેર વત્તા સી ટુ સ્ક્વેર વત્તા સી થ્રી સ્ક્વેર બરાબર ત્રણ થવું જોઈએ. ચલો આ ત્રણ થાય તેના માટે મારા પાસે ઘટકો કેટલા છે, ખાલી ત્રણ જ છે, માઇનસ વન છે, ઝીરો છે અને વન છે. આ ત્રણ જ મૂકીને મારે આનો જવાબ ત્રણ લાવવાનો. ચલો મારે જો અહીંયા ત્રણ આન્સર બનાવવાનો છે તો પહેલાં તો બધા વર્ગમાં છે, આ તમે જોઈ શકો છો, એનો અર્થ કે અહીંયા પ્લસ માઇનસના તમે કિસ્સા લગાવી શકો નહીં. હવે મારે આનો જવાબ કેટલો લાવવાનો છે, ત્રણ. હવે જો મારે આનો જવાબ ત્રણ લાવવાનો છે તો કોઈ પણ ત્રણ જગ્યા પર મારે ક્યાં તો માઇનસ વન મૂકવાનું ઓર શું મૂકી દેવાનું પ્લસ વન. તો તમે એ વનમાં વન મૂકો, પછી બી વનમાં વન મૂકો કે સી વનમાં વન મૂકો, તે રીતે એ ટુમાં વન મૂકો, બી ટુમાં વન મૂકો કે સી ટુમાં વન મૂકો, અને એ થ્રીમાં મૂકો, બી થ્રીમાં મૂકો કે સી થ્રીમાં મૂકો. આમાંથી તમે કોઈ પણ સ્થાનમાં ત્રણ મૂકી દો, તમારો જવાબ શું આવવો જોઈએ, મેં કીધું તેમ પ્લસ ત્રણ આવવો જોઈએ. તો એ ત્રણ જવાબ માટે મારે કેટલી શક્યતાઓ છે તે અહીંયા ગણવાની છે. તો પહેલાં તો મારા પાસે કુલ કેટલા સ્થાન છે, કેટલા અંકો છે કે જ્યાં મેં પ્લસ વન કે માઇનસ વન મૂકી શકું, પહેલાં તો તે જોવાનું મારે. તો પ્લસ વન માઇનસ વન મૂકવા માટેના સ્થાન કેટલા છે, જો ત્રણ આયરા, ત્રણ બીજા અને ત્રણ આ, કુલ કેટલા સ્થાન છે, નવ સ્થાન છે. તો મારે અહીંયા શું કારણ લખવું પડે કે આ વિધાન સત્ય થાય તે માટે ત્રણ સ્થાનોમાં ક્યાં તો માઇનસ વન અથવા પ્લસ વન હોવું જરૂરી છે. તો મારે કેટલા સ્થાન છે, નવ સ્થાનમાંથી ત્રણ સ્થાન પસંદ કરવા પડે પહેલાં તો. તો નવ સ્થાનમાંથી ત્રણ સ્થાન સૌપ્રથમ પસંદ કરો કે જેમાં તમે માઇનસ વન અથવા પ્લસ વન મૂકી શકો. તો તે કરવાના પ્રકાર કેટલા છે, નાઇન સી થ્રી છે. શું છે, નાઇન સી થ્રી છે. ચલો નાઇન સી થ્રીમાંથી મારે હવે આની ગોઠવણી બીજી કઈ રીતે કરવાની, આ તો ફક્ત મારે એકની ગોઠવવા છે, હજુ ઝીરોની ગોઠવણી પછી માઇનસ વન અને પ્લસ વનની પણ અંદર અંદર ગોઠવણી તમારે હજુ કરવાની રહેશે. તો એ ગોઠવણી કેવી રીતે થાય તે જુઓ કે મારા પાસે કુલ કેટલા ઘટકો છે, હવે મારા પાસે હવે બાકીના કેટલા સ્થાન બાકી રહી ગયા મારા પાસે તે જુઓ અને તેની ગણતરી મારે કરવાની છે. તો મેં કીધું તેમ ત્રણ સ્થાનમાં શું આવી ગયા, માઇનસ વન અને પ્લસ વન. ચલો હવે આ મૂક્યા પછી કે બાકીની ગોઠવણી કેવી રીતે થાય, તો માઇનસ વન અને પ્લસ વનની પણ અંદર અંદર ગોઠવણી શક્ય છે. કે ધારો કે મેં એ વનમાં માઇનસ વન મૂક્યું, એ ટુમાં માઇનસ પ્લસ વન મૂક્યું અને એ થ્રીમાં માઇનસ વન મૂક્યું. તો અહીંયા જેવી રીતે પહેલું માઇનસ વન, પ્લસ વન અને માઇનસ વન છે, તે રીતે ઉલટું અહીંયા પ્લસ વન, અહીંયા માઇનસ વન અને અહીંયા પ્લસ વન આવી શકે. એટલે એના સ્થાનો પણ બદલાઈ શકે, એના સ્થાનો પણ શું થઈ શકે છે, બદલાઈ શકે છે. તો એવી કેટલી જોડ મેં બનાવી શકું કે જ્યાં પ્લસ વન માઇનસ વન થઈ શકે, અને તેની અલગ અલગ ગોઠવણી બનાવી દો તમે જુઓ. તો પ્લસ વન માઇનસ વન થવા માટેની મેં કીધું તેમ કે એક તો પહેલી બે જોડ સાથે રહેવી જોઈએ અને ત્રીજી જોડ ગમે ત્યાં તમે મૂકી શકો. તો બે બેની જોડમાં માઇનસ વન પ્લસ વન લઈ લો અને ત્યારબાદ ત્રીજો ઘટક તમે કેટલી વાર મૂકી શકો તે તમારે જોવાનું છે. તો જો અહીંયા જોડ બનાવી આપણે તેની, તો જુઓ જોડમાં કેવી રીતે મળશે મને. તો મેં માઇનસ વન પ્લસ વનની જોડ બનાવી દીધી કે એક જોડ આ છે, બીજી આ આવે, ત્રીજી આવી જાય, ચોથી આવી જાય, ચાર જોડ આવી જાય કે જેમાં તમે માઇનસ વન પ્લસ વન મૂકી શકો. એટલે એને લખી શકો તમે ગુણાકારમાં બે અને ગુણાકારમાં બે, ચાર જોડ લખી દીધી આપણે. અને હવે આ મેં ફિક્સ કર્યું કે માઇનસ વન પ્લસ વન જ આવવું જોઈએ, પણ માઇનસ વન પ્લસ વનનું ભાઈ તો સ્થાન બદલાઈ જાય એટલે ત્રીજી ગણતરી શું થઈ જશે, ગુણાકારમાં પાછું માઇનસ બે. તો આ રીતે તમે જોડ બનાવીને તેનો આન્સર મેળવી શકો છો. તો જુઓ માટે કુલ શ્રેણીકના પ્રકારો કેટલા થઈ જશે, તો કુલ શ્રેણીકો બરાબર નાઇન સી થ્રી ગુણાકારમાં બે ગુણાકારમાં બે ગુણાકારમાં બે. ચલો નાઇન સી થ્રીને લખાય છે નવ ગુણાકારમાં આઠ ગુણાકારમાં સાત ના છેદમાં ત્રણ ગુણાકારમાં બે અને બે ગુણાકારમાં બે ગુણાકારમાં બે. ચલો આ બે બે કેન્સલ કરી નાખો, આ થઈ જશે ત્રણ. તો મારા પાસે આઠ સત્તાવન છપ્પન થઈ જશે પહેલાં તો, અને બે દૂ ચાર અને ગુણાકારમાં ત્રણ એટલે કે બાર. ચલો ગુણાકાર કરો એટલે કેટલું થઈ જશે, પહેલું તો પાંચસો સાઠ અને છપ્પન ગુણાકારમાં બે એટલે એકસો ને બાર થઈ જશે. તમે સરવાળો કરશો એટલે તમને જવાબ જોવા મળશે છસો ને બોતેર. માટે ચોર્યાસી ગુણાકારમાં બે ગુણાકારમાં બે કરો ને તો ડાયરેક્ટ તમે જવાબ મેળવો તો તમને જવાબ મળશે છસો ને બોતેર. એટલે કુલ છસો બોતેર શ્રેણીકો તમે બનાવી શકો કે જેના ઘટક માઇનસ વન પ્લસ વન અને ઝીરો હોય, અને તેના વિકર્ણના ઘટકોનો સરવાળો કેટલો મળી શકે મને, ત્રણ મળી શકે. એ ગુણાકારમાં એના પરિબળના વિકર્ણના ઘટકોનો સરવાળો કેટલો મળી શકે મને, ત્રણ. તો આ રીતે મેં તેનો જવાબ સરળતાથી મેળવીને આન્સર મેળવી શકું છું. ખ્યાલ આવી જશે કેવી રીતે કરશો. તો આ થઈ જશે તમારો જેઈનો એક પ્રશ્ન. હવે જોઈએ એક લાસ્ટ પ્રશ્ન જે જેડબલઈ 2020ના જાન્યુઆરી સેશનમાં આવેલો છે, તે અંતિમ પ્રશ્ન છે. નેક્સ્ટ પ્રશ્ન મને આપવામાં આવેલો છે કે જો એ બરાબર એ આઈ જે, બી બરાબર બી આઈ જે, ત્રણ બાય ત્રણ કક્ષાના વાસ્તવિક શ્રેણીકો હોય
जे थी बी आई जे बराबर 3 घात आई प्लस जे माइनस 2 गुणाकार में ए जे आई, जहाँ आई और जे मूल्य 1 2 3 है, तो मारे अहीं मेळवीने आपवानुं छे। अने जो डिटर्मिनेंट बी 81 होय तो डिटर्मिनेंट ए नुं मूल्य खाली जग्या मळे। चलो सादुरूप आपो, ऑप्शन आपेला छे 3, 1/9, 1/81 तथा 1/3। हवे मारे अहीं शोधवानुं छे शुं छे, मने कीधुं छे ए आई बी आई जे अने ए आई जे नो संबंध मने आपेलो छे, आ जुओ आ रीते ए नो बी नो निश्चायक आपेलो छे अने मारे ए नो निश्चायक शुं आवे ते शोधवानुं छे। चलो तो सौ प्रथम मैं धारी लउं कि घटक निश्चायक बी माटे निश्चायक शुं आवशे, B11, B12, B13, ते रीते B21, B22, B23, B31, B32 अने B33। चलो मारे पहेला तो आ घटकों मेळवा पड़े, कोना संदर्भमां? एना संदर्भमां। तो माटे धारो कि मारे हवे मेळवानुं छे B11। चलो B11 केवी रीते लखाशे? तो 3 घात 1+1 એટલે 2 - 2 0 એટલે 3 ઘાત 0 ઇન્ટુ A11 લખાઈ જશે। ચલો B12 મેળવવાનું છે, B12 એટલે શું થઈ જશે? 3 ઘાત 3 - 2 એટલે કે 3 ઘાત 1, પરંતુ અહીંયા A12ની જગ્યાએ હવે થઈ જશે A21। કેમ? અહીંયા જે આઈ છે આઈ જે નથી, તે રીતે જો મેં તમે B13 મેળવો તો B13 શું આવશે? 4 - 2 એટલે કે 3 નો વર્ગ, બટ અહીંયા થઈ જશે A31। ख्याल आ गया? तो रीते तुम अनुरूप घटकों में शको मैं ए तमने मैसे 3 घात 0 A11, 3 घात 1 A12, 3 घात 2 A13, तो रीते 3 घात A21, 3 घात 2 A22, A323 अने आ रीते तमने आखो निश्चायक जोवा मळशे। चलो मारे ए नो निश्चायक मेळवानो, ए नो निश्चायक एटले के निश्चायक में शुं आवुं जोईए? मैं कीधुं तेम A11 आवुं जोईए, A12, A13। हवे आ लखूं तो बी चाली जाय, केम? कारण के आपणे जोयुं छे के एना परिवर्तनो निश्चायक मेळवो કે એનો નિશ્ચાયક મેળવો, તેનો જવાબ શું આવે છે? સામાન્ય જ આવે છે। તો આપણે ખાલી ઘટકમાં આ 3 આગળ હોવા જોઈએ નહીં, ફક્ત જો આટલા જ ઘટકો એટલે કે આ A11, A12 વાળું અને A31 વાળું મળી જાય નિશ્ચાયકમાં, તો તેને તમે શું લખી શકો છો? એનો નિશ્ચાયક। તો તેને બનાવવાની હવે આપણે ટ્રાય કરીએ કે કેવી રીતે બનાવવાનું છે। તો સૌ પ્રથમ જો કે સામાન્ય શું કાઢી શકો તે જોઈ લો પહેલાં, તો તે પ્રમાણે નિશ્ચાયક બનાવી દો તમે જુઓ। તો મેં સામાન્યની વાત કરું તો પ્રથમ હારમાંથી 3 કંઈ પણ સામાન્ય નીકળતું નથી, કારણ કે આ તો 1 થઈ જાય છે। અહીંયાથી 3 સામાન્ય કાઢી શકો અને અહીંયાથી શું સામાન્ય કાઢી શકો? 3 નો વર્ગ। તો જો પહેલાંમાંથી મેં સામાન્ય કાઢ્યું છે કંઈ નહીં, બીજામાંથી સામાન્ય કાઢું છું 3 અને ત્રીજામાંથી સામાન્ય કાઢું છું 3 નો વર્ગ, તો મારા પાસે શું બચે જુઓ? હવે અહીંયા તો A11 બચશે, અહીંયા બચશે A12, અહીંયા બચી જશે A13। ચલો અહીંયા શું બચશે? 3 ગુણાકારમાં A12 21, તે રીતે અહીંયા બચશે 3 ગુણાકારમાં A22, અને અહીંયા બચશે 3 ગુણાકારમાં A23। તે રીતે અહીંયા શું બચશે? 3 નો વર્ગ ગુણાકારમાં A31 બચશે, પછી 3 નો વર્ગ ગુણાકારમાં A32 બચશે, અને છેલ્લે બચશે 3 નો વર્ગ ગુણાકારમાં A33। ચલો પાછું જુઓ, અહીંયાથી તમે શું સામાન્ય કાઢી શકો? 3, અહીંયાથી શું સામાન્ય કાઢો? 3 નો વર્ગ, એટલે બધું નીકળી જશે, એટલે તમને પાછું અહીંયા જોવા મળશે આ રીતે કે 3 ગુણાકારમાં 3 નો વર્ગ, પાછું તમે સામાન્ય કાઢ્યું છે 3 ગુણાકારમાં 3 નો વર્ગ, અને હવે મારા પાસે જે બચી જશે તે શું હશે? મારો એનો નિશ્ચાયક। માટે મને અહીંયા જવાબમાં શું મળશે? 3 નો વર્ગ ગુણાકારમાં 3 નો વર્ગ ગુણાકારમાં 3 ગુણાકારમાં 3 બરાબર એનો નિશ્ચાયક। ચલો આનું મૂલ્ય કોના બરાબર છે? 81 બરાબર, તો મેં લખી દીધું 3 નો વર્ગ ગુણાકારમાં 3 નો વર્ગ ગુણાકારમાં 3 ગુણાકારમાં 3 ગુણાકારમાં એનો નિશ્ચાયક બરાબર 81। ચલો 9 - 9 81 થઈ જશે, એટલે આ 9 અને આ 81 કેન્સલ, બચી ગયું 9 ગુણાકારમાં એનો નિશ્ચાયક બરાબર 1। માટે તમે લખી શકો કે એનો નિશ્ચાયક બરાબર 1/9। તો તમે જોઈ શકો છો કે વિકલ્પ નંબર બી મારો શું થઈ જશે? સાચો જવાબ થઈ જાય છે। તો આ પ્રકારે મેં આ પ્રશ્નનો ઉકેલ ખૂબ જ સરળતાથી અને ઇઝીલી મેળવી શકું છું। તમારે ધ્યાન રાખવાનું છે કે તમારી ગણતરી ક્યારે અને કેવી રીતે કરો છો, ખ્યાલ આવી જશે કેવી રીતે કરવાનું છે। તો આ હતા તમારા JEE 2020ના જાન્યુઆરી સેશનના પ્રશ્ન। નેક્સ્ટ વિડીયોમાં આપણે JEE 2020 સપ્ટેમ્બરમાં જે પ્રશ્ન પૂછાયા હતા નિશ્ચાયકના સ્વરૂપમાં, તેનો ઉકેલ મેળવીશું, અને ત્યારબાદ બધા ક્રેમરના સૂત્રનો કિસ્સો જે હજુ મેં કહેવું છું બાકી છે તે આખો એક સાથે લેવાનો છે, કારણ કે એના પ્રશ્ન ખૂબ જ અગત્યના છે, તેને મેં વચ્ચે વચ્ચે લેતો નથી। એટલે આપણે JEE 2020 સપ્ટેમ્બરના પ્રશ્નો પહેલાં જોઈશું નિશ્ચાયકવાળા, અને ત્યારબાદ આપણે ક્રેમરના સૂત્રની શરૂઆત કરીશું। તો આ વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, થેન્ક યુ વેરી મચ।